नमस्कार मित्रों, गुजराती दुनिया यूट्यूब चैनल में फरी एक बार आप सबनो हार्दिक स्वागत है। मित्रों, हमणा रशिया तेमज युक्रेन वच्चे युद्ध चाली रह्युं छे, जेनाथी बन्ने देशों उपरांत बीजा घणा देशों ने नुकसानी थई रही छे। भारत ने पण घणी बधी नुकसानी थई रही छे। एवामां बधा लोकोना मनमां एक प्रश्न ऊभो थाय छे कि आ युद्ध क्यारे पूरो थशे। मित्रों, हूँ तमने जणावा मांगीश कि आ युद्ध क्यारे पूरो थशे एनी भविष्यवाणी आज थी 16 महीना पहला भारत में थई गई छे। खास बात तो ई छे कि युद्धनी शुरुआत विषे पण आ भारतीय व्यक्तिए भविष्यवाणी करी हती, जे साव साची पड़ी हती। बीजी वार जणावा मांगीश कि आ व्यक्तिए आज थी 16 महीना पहला रशिया अने युक्रेनना युद्धनी शुरुआत तेमज अंत विषे जणाव्युं छे, जेमांथी युद्ध शुरू थवानी भविष्यवाणी तो साव साची पड़ी गई छे। तो मित्रों, कोण छे आ भारतीय व्यक्ति जेणे रशिया युक्रेन युद्धनी भविष्यवाणी करी हती? युद्धना अंत विषे एमणे शुं कीधुं छे? आ भयंकर युद्ध हजी केटलो समय सुधी चालशे अने आ युद्धनो अंत क्यारे आवशे? मित्रों, आवा तमाम प्रश्नों उपर आजना आ वीडियो में आपणे खूब ज विस्तारपूर्वक वात करवाना छीए। माटे आ वीडियो ने छेले सुधी जोवा तेमज लाइक अने शेर करवा खास विनंती। मित्रों, बधी वातो पुरावा साथे रजू करवामां आवशे, तो चालो आजनो आ महत्वपूर्ण वीडियो शुरू करिए। मित्रों, भारतना एक ज्योतिष एवा छे जेमणे युद्धथी 16 महीना पहला ज भविष्यवाणी करी दीधी हती। एमना द्वारा पब्लिश थयेली बुकमां आनो पुरावो पण छे। आ बुकनो नाम वार्षिक ज्योतिष भविष्यवाणी छे। आ महापुरुषनो नाम इंदु शर्मा छे, जेमनी उमर 80 वर्ष छे। तेओ एक ज्योतिष छे अने एमनो पूरो नाम पंडित इंदु शेखर शर्मा छे। रशिया अने युक्रेनना युद्धथी 16 महीना पहला एटले के 2020ना ऑक्टोबर महीनामां प्रकाशित थयेली वार्षिक ज्योतिष पुस्तकमां रशिया अने युक्रेनना युद्धनी भविष्यवाणी करी हती। आ भविष्यवाणी हिंदी भाषामां छे, जे आवी रीते छे। 26 फरवरी 2022 से 7 एप्रिल 2022 तक शनि और मंगल ग्रह का मकर राशि में योग बनेगा, जिससे यूरोपीय देशों में अशांति और युद्ध होंगे। आवी रीते तेमना द्वारा 16 महीना पहला भविष्यवाणी करवामां आवी हती, जे हालना समय में साची पड़ी रही छे। हमणा रशिया अने युक्रेन में युद्ध थई रह्यो छे। आ बन्ने देशों यूरोपीय खंडना देशों छे। 80 वर्षना विद्वान पंडित इंदु शर्मा द्वारा जणाववामां आव्युं हतुं के 26 फेब्रुआरी थी 7 एप्रिल सुधी शनि अने मंगल मकर राशिमां रहेशे, जेना परिणाम स्वरूप यूरोपीय देशोमां युद्ध थशे। आ युद्धथी आखी दुनियामां अशांति ऊभी थशे। वार्षिक ज्योतिष भविष्यवाणी नामनी पुस्तकमां 54 नंबरना पेज उपर आ भविष्यवाणी करवामां आवी छे। आ पुस्तकनी वात करिए तो छेला 95 वर्षोथी आनु प्रकाशन थई रह्युं छे। पंडित इंदु शर्माનું કહેવું છે કે મકર રાશિમાં શનિ અને મંગળ સહિત બંને ગ્રહોની ઉપસ્થિતિના કારણે હંમેશા સંઘર્ષ થાય છે। ભારતની રાશિ મકર છે, માટે ભારત વચ્ચેનો રસ્તો અપનાવી રહ્યો છે, બંને દેશોને શાંતિની અપીલ કરી રહ્યો છે। તો મિત્રો, આવી રીતે પંડિત ઇન્દુ શર્મા દ્વારા 26 ફેબ્રુઆરીથી યુદ્ધના સંકેતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો। 24 ફેબ્રુઆરી 2022ના રોજ યુદ્ધનો એલાન થયો હતો અને 26 ફેબ્રુઆરીથી સૈન્ય દળોનો સાચો સંઘર્ષ ચાલુ થયો હતો। 26 તારીખથી હુમલાઓ ચાલુ થયા હતા। આવી રીતે પંડિત ઇન્દુ શર્માની યુરોપીય દેશોના યુદ્ધની ભવિષ્યવાણી સાવ સાચી સાબિત થઈ હતી। હવે જો આપણે યુદ્ધના વિરામની વાત કરીએ તો તેમના દ્વારા ચોખ્ખા શબ્દોમાં લખવામાં આવ્યું છે કે ગ્રહોની દિશાના ચાલતા 26 ફેબ્રુઆરીથી 7 એપ્રિલ સુધી યુદ્ધનો માહોલ હશે। આવી રીતે તેમની ભવિષ્યવાણી અનુસાર 7 એપ્રિલ 2022 સુધી આ યુદ્ધ ચાલી શકે છે। ભારતીય પંચાંગ અનુસાર પણ ગ્રહોના પ્રભાવથી 7 એપ્રિલ સુધી યુદ્ધનો માહોલ રહેવાનો છે। પંડિત ઇન્દુ શેખર શર્માની પુસ્તક અનુસાર પણ 7 એપ્રિલ 2022 સુધી યુરોપીય દેશોમાં યુદ્ધનો માહોલ બન્યો રહેશે। અમને તો પૂરી ખાતરી છે કે ભારતીય પંચાંગ અને ઇન્દુ શર્માની ભવિષ્યવાણી અનુસાર આ યુદ્ધ 7 એપ્રિલ સુધી ચાલી શકે છે। તમારો આ વિષયમાં શું અભિપ્રાય છે? તમારો જવાબ કમેન્ટના માધ્યમથી જણાવી શકો છો। ઇન્દુ શર્મા પંજાબના રહેવાસી છે અને તેમની ઉંમર 80 વર્ષની છે। છેલ્લી ઘણી પેઢીઓથી તેઓનો પરિવાર જ્યોતિષશાસ્ત્રનો જાણકાર રહ્યો છે। હાલમાં આખી દુનિયા એમની યુદ્ધ સંબંધિત ભવિષ્યવાણી ઉપર વાત કરી રહી છે અને આ ભવિષ્યવાણીના ફોટા ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે।
મહત્વની વાત તો એ છે કે આ પુસ્તકના પેજ નંબર 54 ઉપર સાફ સાફ યુદ્ધ વિશે લખેલું છે જેની જાણકારી હમણાં જ તમને આપી છે। આ ભવિષ્યવાણી સોશિયલ મીડિયા ઉપર ઘણી બધી વાયરલ થઈ રહી છે। છેલ્લા 95 વર્ષોથી આ બુક પણ પબ્લિશ થતી આવી છે। યુદ્ધની શરૂઆતની તારીખ તો સાવ સાચી પડી છે અને આ બધું જોતા એવું લાગી રહ્યું છે કે યુદ્ધનો વિરામ પણ ભવિષ્યવાણી અનુસાર 7 એપ્રિલ 2022 રોજ થઈ શકે છે। શું થશે એ તો સમય જ બતાવશે, પણ હાલના સમયમાં તો એવું જણાઈ રહ્યું છે કે રશિયા અને યુક્રેનનો યુદ્ધ હજી પણ લાંબો ચાલી શકે છે। હજી તો કોઈ દેશ દ્વારા આમાં વચ્ચે ભાગ લેવામાં નથી આવ્યો। જો કોઈ ત્રીજો દેશ આની વચ્ચે ભાગ લેશે તો પરિસ્થિતિ હજી પણ વધારે ગંભીર થઈ શકે છે અને વાત ત્રીજા વિશ્વયુદ્ધ સુધી પહોંચી શકે છે। આમ તો ભવિષ્યવાણીની વાત આવતા જ આપણે આવી વાતને નકારી કાઢીએ છીએ, પણ આ વાતના તો પુરાવા પણ મળી આવ્યા છે જેનાથી પંડિત ઇન્દુ શર્માની ભવિષ્યવાણી ઉપર બધાને વિશ્વાસ આવી ગયો છે। આના સિવાય ભારતીય પંચાંગમાં પણ આ વિષયથી લાગતી વાતોનો સંકેત મળે છે। કિશોર જંત્રી નામની પંચાંગમાં આ ભવિષ્યવાણી કરવામાં આવી છે। આ પંચાંગ અનુસાર ગ્રહોની દિશાના ચાલતા યુરોપીય દેશોમાં યુદ્ધની પરિસ્થિતિ ઊભી થશે। હકીકતમાં આવું જ થયું છે। કિશોર જંત્રી નામની પંચાંગ દર મહિને પ્રકાશિત થાય છે। આ પુસ્તકમાં મહિનાભર કેવી કેવી ઘટનાઓ બની શકે છે એની માહિતી આપવામાં આવે છે, જે ગ્રહોની દિશાના આધાર ઉપર હોય છે। ફેબ્રુઆરી મહિનામાં ગ્રહોની ચાલને જોઈ યુરોપીય દેશોમાં યુદ્ધ જેવી સ્થિતિના સંકેતો આપવામાં આવ્યા હતા, જે એકદમ સાચા પડ્યા છે। આ પંચાંગમાં પણ 7 એપ્રિલ સુધી તણાવનો માહોલ રહેવાનો ઉલ્લેખ થયેલો છે। આમ બંને ભવિષ્યવાણીઓ ઉપર નજર કરતા એવું તારણ નીકળે છે કે રશિયા અને યુક્રેન વચ્ચેનો યુદ્ધ 7 એપ્રિલ સુધી ચાલવાનો છે। અનુમાન ખોટા હોઈ શકે, પણ ગ્રહોની દિશા હંમેશા સાચા સંકેતો આપે છે। માટે જાણકાર લોકો દાવો કરી રહ્યા છે કે રશિયા અને યુક્રેનનું યુદ્ધ 7 એપ્રિલ સુધી ચાલી શકે છે। મિત્રો, આ વિષયમાં તમારો શું અભિપ્રાય છે અમને નીચે કમેન્ટ કરીને જણાવી શકો છો। મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે। માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી। અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે। આખો વિડીયો જોવા બદલ આભાર। હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં। ધન્યવાદ।